જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, હવે આ 12મા ધોરણના પહેલા ચેપ્ટરનો 11મો વિડિયો, જેની અંદર સ્વાધ્યાયના દાખલા બાકીના બધા પૂરા થશે. તો 17મો દાખલો છે. પ્રશ્નમાં શું કીધું તો કે એક બોક્સની સપાટીમાંથી બહાર નીકળતું ફ્લક્સ આપેલું છે phi બરાબર 8×10⁻³ ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. તો બોક્સની અંદરનો કુલ વિદ્યુત ભાર શોધો. બરાબર, તો વિદ્યુત ભાર શોધવાનો છે. તો ગૌસનો નિયમ શું કે phi બરાબર q/ε0, તો q બરાબર phi × ε0. phi આપેલું છે 8×10⁻³ 8.85 10⁻12 ગુણાકાર કરીએ એટલે 0.0708 10⁻6 કુલમ વિદ્યુત ભાર મળે. બીજા ભાગની અંદર શું કીધું કે જો બહાર નીકળતું ફ્લક્સ શૂન્ય હોય તો આપણાથી એવું કહી શકાય કે બોક્સની અંદરનો વિદ્યુત ભાર શૂન્ય હશે. આવો પ્રશ્ન પૂછેલો. બરાબર, તો વિદ્યુત ભાર શૂન્ય છે એવું આપણાથી કહી શકાય નહીં. બરાબર, કેમ? તો કે જો ફ્લક્સ 0 હોય તો અંદર બોક્સ વડે ઘેરાતો ચોખ્ખો વિદ્યુત ભાર શૂન્ય છે એવું કહી શકાય. એટલે જેટલા પ્લસ હોય એટલા માઈનસ હોય, ટોટલ શું થાય 0. એને શું કહેવાય? ચોખ્ખો વિદ્યુત ભાર શૂન્ય. પણ વિદ્યુત ભાર છે જ નહીં એવું કહી શકાય નહીં, એટલે કે 0 છે એવું કહી શકાય નહીં. બરાબર, આવો નવો 18મો દાખલો છે કે આકૃતિમાં દર્શાવેલા 10 સેન્ટીમીટરની બાજુવાળું ચોરસ છે એના કેન્દ્રથી 5 સેન્ટીમીટર ઉપર તરફ વિદ્યુત ભાર 10 માઇક્રોકુલમ જેટલો મૂકેલો છે. તો ચોરસમાં વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય શોધો. એટલે આખા ચોરસ સાથે સંકળાયેલ ફ્લક્સ શોધો. અને આ જે ચોરસ છે એને સમઘનની એક બાજુ આપણે સમજવાની છે. ખ્યાલ આવ્યો? તો સમઘનનું ફ્લક્સ પૂછવું હોય તો આપણે ડાયરેક્ટ લખી દે phi બરાબર q/ε0. બરાબર, તો એક જ બાજુ હોત તો સિગ્મા phi બરાબર q/ε0 થાય. પણ એ ફ્લક્સ કુલ કેટલી બાજુ સાથે સંકળાશે? સમઘનને 6 બાજુ હોય. બરાબર, એક બાજુનું q/ε0 હોય તો 6 બાજુનું કેટલું થાય? તો કે આટલું ફ્લક્સ 6 બાજુ સાથે જશે એટલે ભાગ્યા શું કરી દેવાનું? 6 કરી દેવાનું. બરાબર, એટલે phi બરાબર q એટલે 10 માઇક્રો 10 10⁻6 ભાગ્યા 6 અને ε0 8.85 10⁻12 સાદુરૂપ આપો એટલે 1.9 10⁵ ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ જવાબ આવશે. આવો નવો 19મો દાખલો છે. 9 સેન્ટીમીટર બાજુવાળા ઘનના કેન્દ્ર પર 2 માઇક્રોકુલમ વિદ્યુત ભાર હોય તો સંકળાયેલ ફ્લક્સ શોધો. તો પરિવાર ગૌસનો નિયમ phi બરાબર q/ε0. q આપેલું છે 2 માઇક્રો 2 10⁻6 ε0 8.85 10⁻12 સાદુરૂપ આપો 2.26 10⁵ ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ જવાબ આવશે. 20મો દાખલો. 10 સેન્ટીમીટર ત્રિજ્યાની ગોળાકાર સપાટીના કેન્દ્ર પર બિંદુવત વિદ્યુત ભારને કારણે સપાટીમાંથી બહાર નીકળતું ફ્લક્સ આપેલું છે -1 10⁻³ ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. તો પહેલી વસ્તુ, સપાટીની ત્રિજ્યા જો બમણી કરવામાં આવે તો ફ્લક્સ કેટલું થાય? તો આપણે ગૌસનો નિયમ જાણીએ phi બરાબર q/ε0 ની અંદર શું આવે? માત્ર ને માત્ર પૃષ્ઠ વડે ઘેરાતો વિદ્યુત ભાર આવે. કોઈ જગ્યાએ પૃષ્ઠનું ક્ષેત્રફળ, ત્રિજ્યા, લંબાઈ, પહોળાઈ કશું આવતું નથી. એટલે શું? તો કે ફ્લક્સનો આધાર પૃષ્ઠ વડે ઘેરાતા વિદ્યુત ભાર પર છે. એટલે ત્રિજ્યા બદલાય તો ફ્લક્સ બદલાય નહીં. અને બીજો ભાગ શું કીધો? એ બિંદુવત વિદ્યુત ભાર કે જેના વડે ઉદ્ભવતું ફ્લક્સ આટલું છે તો વિદ્યુત ભાર કેટલો હશે? તો ફરી phi બરાબર q/ε0 q ને કરતા બનાવો તો phi × ε0. phi આપેલું છે બરાબર -1 10⁻³ ε0 8.85 10⁻12 બરાબર ગુણાકાર કરો તો 8.85 10⁻9. અહીંયા આગળ માઈનસ લેવાની જરૂર નહીં. બરાબર, એ તો માત્ર શું તમને દિશા આપી દેશે. ખ્યાલ આવી ગયો? આ જ પ્રમાણે 21મો દાખલો. 10 સેન્ટીમીટર ત્રિજ્યાના વાહક ગોળા પર અજ્ઞાત વિદ્યુત ભાર છે. જો કેન્દ્રથી 20 સેન્ટીમીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર -1.5 10⁻³ ન્યૂટન પ્રતિ કુલમ
ત્રિજ્યાવર્તી દિશામાં અંદર તરફ છે તો એ અજ્ઞાત વિદ્યુતભાર કેટલો હશે? તો કુલમમાં વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર kq/r² માંથી q ને કરતા બનાવો તો E * r²/k. E આપેલું છે 1.5 10 3, r આપેલું છે 20 સેન્ટીમીટર તો 0.2 મીટર કરો એટલે એનો વર્ગ અને છેદમાં k 9 10 9 સાદુરૂપ આપો તો 6.67 10 9 કુલમ એટલે 6.67 નેનો કુલમ. ખ્યાલ આવી ગયો? હવે અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા ત્રિજ્યાવર્તી અંદર તરફ છે તો અંદર તરફ વિદ્યુત ક્ષેત્ર ક્યારે હોય તો કે વિદ્યુત ભાર છે ને ઋણ હોય ત્યારે એટલે -6.67 નેનો કુલમ આવશે. અવનવ 22મો દાખલો કે 2.4 મીટરનો વ્યાસ ધરાવતો એક ગોળા પર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા 80 માઇક્રોકુલમ પર મીટર સ્ક્વેર છે તો પેલું ગોળા પરનો વિદ્યુત ભાર શોધો. બરાબર? તો પૃષ્ઠ ઘનતા સિગ્મા બરાબર q/a ગોળો હોય તો એનું પૃષ્ઠનું ક્ષેત્રફળ 4πr² થાય. બરાબર? તો એમાંથી q ને કરતા બનાવો તો સિગ્મા * 4πr², સિગ્મા આપેલું 80 માઇક્રો 10 ની -6 4 પાઈ 3.14. હવે અહીંયા આગળ વ્યાસ આપેલો 2.4, ત્રિજ્યા 1.2 એનો સ્ક્વેર. બરાબર? સાદુરૂપ આપો એટલે 1.45 10 ની -3 કુલમ વિદ્યુતભાર મળશે. અને પછી શું કીધું તો કે સપાટીમાંથી બહાર નીકળતું ફ્લક્સ કેટલું થાય તો phi બરાબર q/ε0. q આપણે શું જોયું 1.45 10 ની -3, ε0 આપણે જાણીએ 8.85 10 ની -12 ભાગાકાર કરો જવાબ આવશે 1.64 10 ની 8 ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલમ. ખ્યાલ આવી ગયો? 23મો દાખલો અનંત લંબાઈનો તાર એના વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ગૌસના નિયમનો ઉપયોગ છે. તો અનંત લંબાઈના તારથી 2 સેન્ટીમીટર અંતરે 9 10 ની 4 ન્યૂટન પ્રતિ કુલમનું વિદ્યુત ક્ષેત્ર છે તો વિદ્યુત ભાર કેટલો હશે? તો વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા શોધવાની છે. વિદ્યુત ભારની ઘનતા અહીંયા હવે તાર છે એટલે રેખીય ઘનતા આવશે. તો વિદ્યુત ભારની રેખીય ઘનતા શોધવા માટે વિદ્યુત ક્ષેત્ર E બરાબર લેમ્બડા અપોન 2πε0r તો લેમ્બડા બરાબર E * 2πε0r. E આપેલું 9 10 ની 4 2 પાઈ 3.14 ε0 8.85 10 ની -12 અને ત્રિજ્યા r આપેલી કેટલી 2 સેન્ટીમીટર નો આપણે ગૌસિયન પૃષ્ઠ વિચારીએ તારની આસપાસ તો એ સેન્ટીમીટર ના મીટર કરો -2 સાદુરૂપ આપો એટલે 0.1 10 ની -6 કુલમ પર મીટર રેખીય ઘનતા છે એટલે. ખ્યાલ આવી ગયો? સ્વાધ્યાયનો છેલ્લો દાખલો તમને બે સમતલ આપેલા છે, એક પર પ્લસ વિદ્યુત ભાર છે, બીજા પર માઈનસ વિદ્યુત ભાર. એટલે પ્લેટ એક છે એના પર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા ધન છે, બીજી પ્લેટ પર ઋણ છે. બરાબર? અને એ પૃષ્ઠ ઘનતાનું મૂલ્ય આપેલું 17 10 ની 22 કુલમ પર મીટર સ્ક્વેર. તો આ પ્લેટ 1 ની ડાબી બાજુ, પ્લેટ 2 ની જમણી બાજુ અને બંને પ્લેટની વચ્ચે A બિંદુ, B બિંદુ અને C બિંદુ ત્રણેય બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? તો A બિંદુ એટલે પ્લેટ 1 ની ડાબી બાજુ અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો કોઈ બી સુવાહક હોય, બરાબર, તો એનું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આપણે મેળવેલું કેટલું સિગ્મા અપોન એપ્સિલોન 0. પણ અહીંયા આગળ પ્લેટ છે એનું અડધું આ બાજુ અને અડધું આ બાજુ હશે એટલે સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 અડધું વિદ્યુત ક્ષેત્ર થાય. હવે દિશા માટે જોઈએ તો ધન છે એટલે બહાર તરફ અને આ ઋણ છે એટલે અંદર તરફ ઓમ જશે. બરાબર? તો આ બાજુ જે છે એ ઋણ x કહેવાય એટલે માઈનસ સિગ્મા અપોન એપ્સિલોન 0 અને આ બાજુ પ્લસ x અક્ષ એટલે સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 માઈનસ પ્લસ કેન્સલ જવાબ 0 આવે. એક પ્રમાણે પ્લેટ 2 એની જમણી બાજુ આ બિંદુએ E1 કેવું હશે? આમ ધન તો સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 E2 એવું હશે ત્રિજ્યાવર્તી દિશામાં અંદર તરફ એટલે માઈનસ સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 કેન્સલ થશે જવાબ 0 આવશે. અને બંને પ્લેટની વચ્ચે તો E1 એટલે આ સિગ્મા 1 બાર સિગ્મા પ્લસ બાજુ ત્રિજ્યાવર્તી દિશામાં બહાર તરફ E1 અને અહીંયા આગળ E2 છે અંદર તરફ અને અંદર જશે આમાંથી બહાર નીકળે એટલે શું થાય? સિગ્મા અપોન 2 એપ્સિલોન 0 આ બાજુ ધન x અક્ષ એટલે માઈનસ પ્લસ 5 અને E2 એ બી ઓમ જ છે એટલે
પ્લસ આઈ એટલે અડધું ને અડધું એક થઈ જશે એટલે સિગ્મા અપોન એપ્સિલોન 0 અને દિશા આઈ કેરેટ સિગ્મા આપેલું 17 10 ની 22 ભાગ્યા 8.85 10 ની -12 ભાગાકાર કરો એટલે 1.92 10 ની -10 આઈ ન્યૂટન પ્રતિ કુલમ વિદ્યુત ક્ષેત્ર છે એટલે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણા સ્વાધ્યાયના દાખલા બધા પૂરા થાય છે. ખ્યાલ આવી ગયો?